જ્યારે ઘરે અચાનક મહેમાન આવી જાય અને શાક ન બનાવવું હોય તો બનાવો બટેકાની આ મસ્ત વાનગી, જે આ વાનગી ખાઈને મહેમાનો તમારા વખાણ કરતા ધરાશે જ નહીં. આ વાનગી એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે કે આની સાથે તમારે બીજી કોઈ જ વસ્તુ સર્વ કરવી નહીં પડે. તો તેના માટે 500 ગ્રામ બાફેલા બટેકાને આ રીતે આપણે છાલ ઉખાડીને મેશ કરીને લઈ લીધા છે. તેની અંદર 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે જ 1 ચમચી આપણે અહીંયા શેકેલા જીરા પાવડર, 1 ચમચી ચાટ મસાલો પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર જે આપણે કાશ્મીરી લીધું છે, જેથી મસાલાનો કલર દેખાવ સરસ આવે. લાલ મરચાંની જગ્યાએ તમે લીલા મરચાંનું પ્રમાણ વધારી પણ શકો છો. 1 ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું અને ચટપટા ટેસ્ટ માટે 1 ચમચી અહીંયા આપણે આમચૂર પાવડર ઉમેરેલો છે. તમે અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, પણ આમચૂર પાવડરથી એકદમ પરફેક્ટ બજાર જેવો ટેસ્ટ આવશે. અને બાફેલા લીલા વટાણા ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરીને બધી વસ્તુને હાથેથી સરસ મિક્સ કરી દઈશું. તો આપણો ચટપટો મસાલો તૈયાર છે. આ મસાલો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે આ મસાલા સાથે આ વાનગી તૈયાર કરશો એટલે મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે. તો હવે મસાલો તૈયાર થયો તો અહીંયા આપણે 1 કિલો મેંદો લીધો છે. મેંદાની અંદર આપણે અહીંયા તેલ અને ઘીનું મોણ આપવાનું છે, સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે અને 1 ચમચી આપણે અજમો ઉમેરી દઈશું, જેને હાથેથી ક્રશ કરીને ઉમેરી દેવાનો છે, જેથી અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે આપણી વાનગીમાં. 2 ચમચી ઘીનું મોણ ઉમેરી દઈશું અને 3 થી 4 ચમચી જેટલું આપણે અહીંયા તેલનું મોણ ઉમેરી દઈશું. તમે એકલું ઘી અથવા એકલું તેલ પણ લઈ શકો છો, પણ બંને વસ્તુ એકી સાથે ઉમેરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને જે વાનગી તૈયાર કરીશું તે લાંબા સમય સુધી ક્રિસ્પી પણ રહે છે. તો પસંદ તમારી છે, બંનેમાંથી એક વસ્તુ પણ ઉમેરીને તમે આ વાનગી તૈયાર કરી શકો છો. હવે સરસ એવું મોણ આપી દેવાનું છે અને ચેક કરી લેવાનું છે. જો મુઠ્ઠી પડતું મોણ હોય તો આપણો લોટ એકદમ પરફેક્ટ છે. તો જ્યાં સુધીમાં આપણે મોણ મિક્સ કરીએ છીએ લોટમાં, ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને આવા જ અવનવી આ રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો સરસ એવું મુઠ્ઠી પડતું મોણ છે. જો એ મુઠ્ઠી પડતું મોણ ન હોય તો તમારે 1 થી 2 ચમચી જેટલું મોણ ઉમેરી દેવાનું, તેલ અથવા ઘીનું, તમે જે પસંદ હોય તે ઉમેરી શકો છો. હવે થોડું પાણી ઉમેરતા જઈને આનો લોટ બાંધી લેવાનો છે. આ લોટ આપણે થોડો કઠણ રાખવાનો છે. એકી સાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું, જેમ જરૂર લાગે તેમ જ તમારે પાણી ઉમેરતા જવાનું છે. આ લોટ જેવો આપણે રોટલીનો લોટ હોય છે તેવો સોફ્ટ નથી બાંધવાનો, થોડો કઠણ જ રાખવાનો છે. જ્યારે આપણે લોટને રેસ્ટ આપીશું બંધાઈ જાય પછી, ત્યારે લોટ છે તે સરસ કૂણવાઈ જશે, તેને લીધે થોડો એવો નરમ પણ થશે. એટલે આપણે અહીંયા પહેલેથી નરમ નથી લોટ બાંધવાનો, કઠણ જ રાખવાનો છે. જરૂર લાગે તેમ લોટમાં પાણી ઉમેરતા જઈને લોટ સરસ બાંધી લેશું. આ વાનગી બજારમાં ખૂબ વેચાય છે અને તેને આપણે પસંદ પણ કરીએ છીએ. જ્યારે મહેમાનો આવવાના હોય ત્યારે તમે આ રેસીપી તૈયાર કરી લેશો ફ્રેન્ડ્સ, એટલે મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે અને બજાર કરતાં ઓછા ખર્ચમાં હાઇજીન રીતે તમે ઘરે તેને આસાનીથી બનાવી શકો છો. બાળકોની તો ખૂબ જ પ્રિય છે આ વસ્તુ. આને તમે સફરમાં પણ સાથે લઈ જઈ શકો છો, 1 દિવસ સુધી સારું રહે છે. તમે જોઈ શકો છો આ રીતનો આપણે કઠણ લોટ રાખવાનો છે. લોટને આપણે સરસ મસળી લીધો છે. તો લોટ આપણો રેડી છે. તો હવે તેને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. જો વધુ આપો તો પણ ચાલે, પણ આપણે 10 થી 15 મિનિટ માટે જ રેસ્ટ આપીશું, જેથી લોટ આપણો સરસ કૂણવાઈ જાય. હવે આપણે તેની ઉપર આ રીતે કપડું ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રાખી દઈશું. લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તમારી એક લાઇક મને મોટિવેટ કરે છે આગળ નવી રેસીપી બનાવવા માટે, તો જરૂરથી લાઇક શેર કરજો. તો 10 થી 15 મિનિટ પછી આપણે લોટને ફરી મસળી લેવાનો છે અને આ રીતે પૂરી સાઇઝના આપણે લુવા તૈયાર કરી લેવાના છે. જેવડી આપણે નાની પૂરી બનાવતા હોય તે રીતના લુવા રાખવાના છે. 5 થી 7 નંગ જેટલા આપણે લુવા બનાવી લેશું અને બીજો લોટ છે તેને આપણે ઢાંકીને રાખી દઈશું, જેથી લોટ સુકાઈ ન જાય. તો આ રીતના આપણે એક બોલ તૈયાર કરી લેવાનો છે. તેના ઉપર આપણે થોડો કોરો મેંદો છાંટી દેવાનો છે અને આ રીતે આપણે પૂરી સાઇઝનું વણી લેવાનું છે. આ પૂરી આપણે થોડી જાડી રાખવાની છે, બહુ પાતળી નહીં કે બહુ જાડી નહીં, મીડિયમ જાડી રાખવાની છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ. લોટ પણ આપણે સરસ કૂણવી લીધો છે અને મસળી પણ લીધો છે, નરમ પણ નથી થયો. તો એકદમ પરફેક્ટ લોટ છે. કિનારા ઉપર આપણે પાણી લગાવી દેવાનું છે. આખી પૂરીને કિનારા ઉપર પાણી લગાડી દેવાનું છે અને જે ચટપટો મસાલો તૈયાર કરેલો હતો તે 2 ચમચી જેટલો આપણે વચ્ચે મસાલો ઉમેરી દેવાનો છે. મસાલો વચ્ચે સેન્ટરમાં જ રાખવાનો છે. પછી આ રીતે આપણે બંને કિનારા પ્રેસ કરી દેવાના છે,
આપણે જે પાણી લગાવેલું છે તેથી કિનારા સરસ એવા સીલ થઈ જશે અને હાથેથી થોડું પ્રેસ પણ કરી દેવાનું છે બધા જ કિનારા. તમે જોઈ શકો છો આ રીતે આપણે પ્રેસ કરી દેવાનું છે અને એક કિનારા પરથી થોડો લોટ આ રીતે ખેંચીને આપણે ચીપટી મારી દેવાની છે. આ રીતે વળ ચડાવતા જઈને ચીપટી લગાવી દેવાનું છે, જેવી રીતે આપણે ચીટિયા ભરીએ એવી રીતે. એટલે આ રીતની કંઈક ડિઝાઇન ક્રિએટ થઈ જશે. તમે જોઈ શકો છો સિમ્પલ જ છે. પહેલી વાર બનાવશો એટલે થોડી તકલીફ પડશે, પણ તમે પછી જેમ જેમ આગળ પ્રેક્ટિસ કરશો એટલે પરફેક્ટ શેપ આવી જશે. તો આજે આપણે બનાવેલા છે જામનગરના ફેમસ તીખા ઘૂઘરા. જે તીખું ખાવાના શોખીન છે તેના માટે તો આ બેસ્ટ રેસીપી છે. અને જામનગરના ફેમસ ઘૂઘરા તો બધી જગ્યાએ ખૂબ વખણાય છે. એને ઘરે બનાવવા સિમ્પલ જ છે. આ રીત તમે ફોલો કરશો એટલે પરફેક્ટ જેવા જામનગરના ઘૂઘરા છે તેવા જ બનીને તૈયાર થશે. તો અહીંયા હું તમને બીજું પણ ઘૂઘરા બનાવીને બતાવું છું. તમે જોઈ શકો છો આ રીતની આપણે પૂરી વણી લીધી, કિનારા ઉપર પાણી લગાવી દેવાનું અને મસાલો ભરી દેવાનો, પછી આ રીતે સીલ કરી દેવાનું. કિનારા સરસ આપણે આ રીતે દબાવી દેવાના છે જેથી તેલમાં તળતી વખતે ખુલી ન જાય. પાણી લગાવવું ખૂબ જરૂરી છે. પાણી લગાવવાથી આ કિનારા સરસ સીલ થઈ જાય છે. પછી આ રીતે આપણે ડિઝાઇન ક્રિએટ કરવાની છે. થોડો લોટ ખેંચીને આ રીતે ડિઝાઇન કરી દેવાની, સિમ્પલ જ છે. તો છે ને એકદમ આપણે બજારમાંથી લઈ આવ્યા હોય તેવા જ ઘૂઘરા ઘરે બનાવીને તૈયાર કરેલા છે. આ જ રીતે આપણે બધા ઘૂઘરા વણીને તૈયાર કરી લેશું. 7 થી 8 નંગ જેટલા આપણે ઘૂઘરા બનાવતા જવાનું છે અને સાથે તળતા પણ જવાનું છે, જેથી આપણો સમય પણ બચી જાય. તો તમે જોઈ શકો છો આપણે આ રીતે ઘૂઘરા બનાવીને કાચા તૈયાર કરી લીધા છે. જો મહેમાનો આવવાના હોય ત્યારે તમે આ રીતે ઘૂઘરા બનાવીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો આપણા ઘૂઘરા તૈયાર છે. તો હવે તેને તળી લેશું. તળવા માટે અહીંયા તેલનું ટેમ્પરેચર તમારે ખાસ મેન્ટેન કરવાનું છે. તેલ વધુ ગરમ ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સાવ મીડિયમ જ તેલ ગરમ કરવાનું છે. તો આ રીતે આપણે જેટલા કડાઈમાં આવે એટલા ઘૂઘરા ઉમેરી દેવાના છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે ઘૂઘરાને તળવાના છે. જેવા આપણે બજારમાં ઘૂઘરા ખાઈએ છીએ તમે જોવો છો ઘૂઘરા ઉપર જરા પણ બબલ્સ નથી આવતા. આ નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો એટલે તમારા ઘૂઘરા પણ પરફેક્ટ બજાર જેવા જ બનીને તૈયાર થશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો આપણે શું કરીએ છીએ, જ્યારે આપણે ઘૂઘરા તળીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીએ છીએ અને તેલને સરસ ઉકાળી દઈએ છીએ. એવું તેલ નથી રાખવાનું પૂરી તળવા માટે આપણે જેવું તેલ હોય છે, મીડિયમ જ તેલ રાખવાનું છે. મીડિયમ તેલ ઉપર તમે તળશો આ ઘૂઘરાને એટલે પરફેક્ટ બજાર જેવા થશે અને ઘૂઘરા ઉપર જે બબલ્સ આવે છે તે બબલ્સ પણ નહીં આવે. અને આટલા ઘૂઘરા તળાતા 10 મિનિટ જેવો સમય લાગશે. તો આપણે 5 મિનિટ માટે ઘૂઘરાને તળી લીધા છે. ઘૂઘરા પરફેક્ટ તળાયા નથી, પણ આપણે તેને આ રીતે અધકચરા જ તળવાના છે. પછી આપણે તેને બીજી વાર ફ્રાય કરીશું એટલા માટે 10 મિનિટ માટે ઠંડા થવા દેશું. 10 મિનિટ પછી આપણે તે ઘૂઘરાને ફરી તળી લેવાના છે. એકી સાથે પણ તમે તળી શકો છો, પણ આ રીતે તમે ડબલ ફ્રાય કરશો એટલે ઘૂઘરાનું પડ છે તે ક્રિસ્પી બનીને તૈયાર થશે. જ્યારે મહેમાનો આવવાના હોય ત્યારે તમે આ રીતે કાચા પાકા ઘૂઘરા બનાવીને રાખી પણ શકો છો અને જ્યારે મહેમાનો આવે ત્યારે તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો ઘૂઘરાને આપણે ડબલ ફ્રાય કરેલા છે. પહેલાં 5 મિનિટ માટે તળેલા, પછી તેને તેલમાંથી કાઢીને 5 મિનિટ માટે ઠંડા કરેલા અને ફરી આપણે તેને 5 મિનિટ માટે તળેલી લીધા છે. આ રીતનો કલર આવી જાય ગોલ્ડન એવો એટલે આપણે ઘૂઘરા તળાઈને તૈયાર છે. તો હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે જેટલા ઘૂઘરા તળવાના બાકી છે તેને તળી લેશું. તો તમે જોઈ શકો છો જેવા આપણે બજારમાંથી લઈ આવ્યા હોય તેવા જ તૈયાર થયા છે અને ઘૂઘરા ઉપર બબલ્સ પણ નથી આવેલા. આ ખાસ ટિપ્સનું તમારે ધ્યાન રાખવાનું છે. તેલનું ટેમ્પરેચર તમારે મેન્ટેન કરીને રાખવાનું છે જેથી તમારા ઘૂઘરા ઉપર બબલ્સ પણ નહીં આવે. અને ઘૂઘરા તમે જ્યારે સીલ કરો ત્યારે તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે કિનારા ઉપર તમારે પાણી લગાડીને સરસ એવું પ્રેસ કરવાનું છે જેથી તેલમાં ઘૂઘરા ખુલશે પણ નહીં. તમે જોઈ શકો છો આપણા ઘૂઘરા તૈયાર છે. તો ઘૂઘરાને આપણે સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કેટલા ઢગલાબંધ ઘૂઘરા બનીને તૈયાર છે. 1 કિલો લોટ અને 500 ગ્રામ બટેકામાંથી તમે 50 નંગ જેટલા ઘૂઘરા બનાવીને તૈયાર કરી શકો છો. જેવડા બજારમાંથી લઈ આવ્યા હોય તેવડા જ ઘૂઘરાના માપથી તમે 50 નંગ ઘૂઘરા તૈયાર કરી શકો છો. તો હું તમને અહીંયા ઘૂઘરા તોડીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો ઘૂઘરા સરસ એવા આપણા બહારથી ક્રિસ્પી તૈયાર થયા છે. તો ઘૂઘરાને આપણે અહીંયા 3 ચટણીઓ સાથે સર્વ કરેલા છે. લસણની ચટણી, ખજૂર આંબલીની ચટણી, રાજકોટની ફેમસ ગ્રીન ચટણી, મસાલા સિંગ, સેવ અને ડુંગળી સાથે. તો સૌથી પહેલાં આપણે લસણની ચટણી ઉમેરી દેવાની છે. આ ઘૂઘરાની અંદર લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલે તમે જરા પણ સ્કીપ ન કરતા અને લસણની ચટણી જરૂરથી ઉમેરજો. પછી રાજકોટની ફેમસ લીલી ચટણી અને ઉપરથી મીઠી ચટણી.
મસાલા સિંગ અને સેવથી ગાર્નિશ કરી લેશું. સાથે ડુંગળી જો ખાતા હોય તો ઉમેરવાની અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે જામનગરના ફેમસ તીખા ઘૂઘરા. આ ઘૂઘરા તમે જ્યારે પણ બનાવશો ત્યારે બધાને ખૂબ જ પસંદ આવશે. બાળકોની બર્થડે પાર્ટી હોય કે કોઈ ગેટ ટુગેધર હોય કે ઘરમાં નાનો મોટો પ્રસંગ હોય કે મહેમાનો આવ્યા હોય ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘૂઘરા બધાના ફેવરેટ બની જવાના છે. આ મેં વિડીયોમાં જણાવેલી નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો ફ્રેન્ડ્સ, એટલે પરફેક્ટ બજાર જેવા જ તમારા ઘૂઘરા બનીને તૈયાર થશે. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.